नमस्ते विद्यार्थी मित्रों, आज आप एकम नौ में आग अभ्यास करिए। जो अहीं तमने आ चित्रों आपेला छे, तो आ चित्रों आधार आ प्रश्नों तमारे जवाब लखवाना। पहलो प्रश्न छे, क्यू फल बधी हरोड़ में छे। शू प्रश्न छे, क्यू फल बधी हरोड़ में छे। हरोड़ एटले शू थाय, लाइन। तमने अही लाइन आपेली छे ए, तो हवे क्यू फल बधी हरोड़ में छे एटले के क्यू फल बधी लाइन में छे। तो पहलू आपेलू छे दाड़म, तो दाड़म पहली लाइन में छे, बीजी में छे, त्रीजी में छे, तो अही चौथी लाइन में नथी एटले ए आवशे नहीं। हवे छे अनानस, पहली लाइन में छे, बीजी लाइन में नथी, तो ए पण नहीं आवे। पछी छे द्राक्ष, तो पहली लाइन में छे, बीजी लाइन में नथी, तो ए पण नहीं आवे। हवे छे तरबूज, तो पहली लाइन में छे, बीजी लाइन में छे, त्रीजी लाइन में नथी, तो ए पण नहीं आवे। हवे छे सफरजन, पहली लाइन में छे, बीजी लाइन में छे, त्रीजी लाइन में छे, चौथी लाइन में सफरजन आपेलू नथी, तो ए पण नहीं आवे। હવે શું છે કેળું, તો પહેલી લાઇનમાં છે, બીજી લાઇનમાં છે, ત્રીજી લાઇનમાં છે, ચોથી લાઇનમાં અહીંયા છે, પાંચમી લાઇનમાં છે અને છઠ્ઠી લાઇનમાં અહીંયા છેલ્લે પણ છે। તો છએ લાઇનમાં કયું ફળ આવ્યું? કેળું। પહેલા પ્રશ્નનો જવાબ શું આવશે? કેળું। તો અહીંયા લખીશું આપણે केडू। हवे बीजो प्रश्न जोईए, क्या क्या फळो पांच हरोड़ में छे। शू जोवानुं छे के क्या क्या फळ पांच लाइन में छे। जुओ, पहेलुं छे दाड़म, पहली लाइन में छे, बीजी लाइन में छे, त्रीजी लाइन में छे त्रण वखत, અહીંયા નથી, અહીંયા પણ નથી અને ચાર વખત, ચાર વખત જ થયું, આપણે પાંચ વખત જોવાનું છે એટલે એ નહીં આવે। હવે છે અનાનસ, તો એક વખત, બીજી લાઇનમાં નથી, આ ત્રીજી લાઇનમાં છે, ચોથી લાઇનમાં છે, અહીંયા પાંચમી લાઇનમાં છે એટલે ચાર વખત થયું અને આ છેલ્લી લાઇનમાં છે એટલે પાંચ વખત। તો અનાનસ કેટલી વખત આવ્યું? પાંચ લાઇનમાં, એક લાઇન, બીજી લાઇન, આ ત્રીજી લાઇન, ચોથી લાઇન અને પાંચ લાઇન। તો પાંચ હરોળમાં અનાનસ આવ્યું। હવે જોઈએ આગળ દ્રાક્ષ, દ્રાક્ષ એકવાર છે, અહીંયા બીજી લાઇનમાં બીજી વાર આવી, આ ત્રીજી વાર અને આ ચોથી વાર, ચાર વખત જ છે તો એ લખવાનું નહીં, આપણે પાંચ વાર જોવાનું છે। તો હવે તળબૂચ, એકવાર, બીજી વાર, આ ચોથી લાઇનમાં ત્રીજી વાર, પાંચમી લાઇનમાં ચોથી વાર અને અહીંયા પાંચમી વાર। તો અનાનસ અને તરબૂચ એ પાંચ લાઇનમાં છે। બીજા પ્રશ્નનો જવાબ શું આવશે? અનાનસ અને તરબૂચ, તો અહીં લખશું અનાનસ અને તરબૂચ। હવે છે પ્રશ્ન, ક્યાં ક્યાં ફળો ચાર હરોળમાં છે। અહીં આપણે જેમ પાંચ હરોળમાં જોયા એમ કયા કયા ફળો કેટલી હરોળમાં, ચાર હરોળમાં છે એ જોવાનું છે। હવે જુઓ, અહીં સૌથી પહેલું દાડમ એક લાઇનમાં છે, પછી આ બીજી લાઇનમાં છે, આ ત્રીજી વખત ત્રીજી લાઇનમાં આવ્યું, આ લાઇનમાં નથી, આ લાઇનમાં પણ નથી અને અહીંયા છે, તો ચાર વખત થયું, એક, બે, ત્રણ અને ચાર, તો ચાર લાઇનમાં આવ્યું દાડમ। હવે અનાનસ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ વખત આવી ગયું। હવે દ્રાક્ષ, એક વખત, પછી આ બીજી વખત, આ ત્રીજી વખત અને આ ચોથી વખત, તો દ્રાક્ષ અને દાડમ બે થયા। હવે તરબૂચ, એક વખત, બે વખત,
ત્રણ વખત, ચાર વખત અને એ તો પાંચ વખત થઈ ગઈ. હવે સફરજન એક વખત, બીજી વખત, ત્રીજી વખત અને આ ચોથી વખત. હવે કેળું એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એ તો બધી લાઈનમાં, એટલે છ વાર થઈ ગયું. તો ચાર વખત કેટલા આવ્યા? દાડમ એક, બે, ત્રણ અને ચાર વખત આવ્યું. પછી દ્રાક્ષ આવ્યું એક, બે, ત્રણ અને ચાર. અને સફરજન એક, બે, ત્રણ, ચાર. તો ત્રીજાના જવાબમાં ચાર હરોળમાં કયા કયા ફળ આવ્યા? પહેલાં તો દાડમ, પછી દ્રાક્ષ અને પછી સફરજન. હવે શું છે, કયા કયા ફળો એક હરોળમાં એકથી વધુ વખત છે? એટલે કે એક જ લાઈનમાં એકથી વધુ વખત કયું ફળ આવ્યું એ જોવાનું છે. તો જુઓ, પહેલી લાઈનમાં એકેય ફળ એવું નથી કે જે બે વખત આવ્યું હોય, બીજી લાઈનમાં પણ નથી, ત્રીજી લાઈનમાં પણ નથી, ચોથી લાઈનમાં જુઓ. કેરી કેટલી વખત છે? બે વખત છે, એકવાર અને બીજી વાર. તો કેરી એક આવી. હવે આગળ જોઈએ, અહીંયા પણ નથી, અહીંયા. તો જુઓ, પહેલી લાઈનમાં એક પણ એવા નથી કે જે બે વખત આવ્યો હોય, બીજી લાઈનમાં નથી, ત્રીજી લાઈનમાં જુઓ છે, અનાનસ એક વખત અને બીજી વખત, અને ચોથી લાઈનમાં કેરી એક વખત અને બીજી વખત. તો બે ફળ થયા કે જે એક જ લાઈનમાં બે વખત આવ્યા, એકથી વધારે વખત, અનાનસ અને કેરી. તો અહીં જવાબમાં લખશું અનાનસ, અને બીજું ફળ કયું હતું? કેરી. હવે છેલ્લો પાંચમો પ્રશ્ન જુઓ, કયા કયા ફળો છેલ્લી ત્રણેય હરોળમાં છે? શું પ્રશ્ન છે કે કયું ફળ છેલ્લી ત્રણેય લાઈનમાં આવેલું છે? હવે છેલ્લી ત્રણ લાઈન જોવાની છે, આ એક, બે ને ત્રણ, છેલ્લી ત્રણ લાઈન. તો જુઓ, પહેલાં ત્રણભુજ પહેલામાં છે, અહીં બીજામાં અને અહીં છેલ્લી લાઈન. ત્રણેયમાં છે તો ત્રણેય લાઈનમાં તળબુચ આવ્યું. હવે બીજું ફળ જોઈએ, કેળું આમાં છે, પાંચમી લાઈનમાં છે અને છઠ્ઠી લાઈનમાં છેલ્લે છે. જુઓ હવે કેરી, તો અહીંયા આ છેલ્લી બે લાઈનમાં નથી. તો તળબુચ અને કેળું બે ફળ થયા. હવે જોઈએ નારંગી, નારંગી અહીંયા છે, છેલ્લી બે લાઈનમાં નથી. હવે અનાનસ અહીંયા છે, પાંચમી લાઈનમાં છે અને છઠ્ઠી લાઈનમાં છે. તો ત્રણ ફળ થયા, તરબૂચ, કેળું અને અનાનસ. હવે કેરી, તો કેરી તો અહીંયા છેલ્લી બે લાઈનમાં નથી. તો કયા ફળ થયા છેલ્લી ત્રણ લાઈનમાં છે એવા? તરબૂચ, કેળું અને અનાનસ. બરાબર. તો અહીં જવાબ લખશું તરબૂચ, કેળું અને અનાનસ, જે ત્રણેય લાઈનમાં આ ત્રણેય ફળ હતા. હવે આગળનો અભ્યાસ આગળના વિડીયોમાં જોશું.